મિત્રો આજે આપણે બનાવશું ભરેલ ગુંદાનું અથાણું। તો એના માટે આપણે ગુંદા લીધા છે 1 કિલો, 1 નંગ કેરી લીધી છે, એને આ રીતે કટ કરી લીધી છે, હળદર મીઠાના પાણીમાં પલાળી લીધી છે, કેરીનું ખમણ, ગાજરનું ખમણ અને મેથીને પણ હળદર મીઠાના પાણીમાં પલાળી લીધી છે, અને 4 ચમચી હિંગ પાવડર છે, 1 કપ ચટણી પાવડર છે, તીખા છે 2 ચમચી, વરિયાળી છે અડધો કપ, હળદર પાવડર છે 2 ચમચી, મેથીના કુરિયા છે 100 ગ્રામ અને રાઈના કુરિયા છે 250 ગ્રામ, મીઠું છે સ્વાદ અનુસાર લેવાનું છે, અને 1 કિલો તેલ છે, અને ખાટું પાણી છે। હવે આપણે ગુંદાના ડીટીયા અલગ કરી નાખશું અને ગુંદામાંથી ઠળિયા કાઢી લેશું। તો આ રીતે આપણે ગુંદાના ડીટીયા અલગ કરી લેવાના છે, તમે જોઈ શકો છો, અને આ રીતે આપણે ગુંદાના ઠળિયા કાઢી લેવાના છે અને ખાટા પાણીમાં બોળતા જવાના છે। આ રીતે આપણે બધા ગુંદાના ઠળિયા કાઢી લેશું અને આ રીતે ખાટા પાણીમાં આપણે એને પલાળી દેશું। આપણે ગુંદાના ઠળિયા નીકળી જાય એટલે ગુંદાને આ રીતે આપણે સાફ કરી લેવાના છે। ગુંદામાંથી બધી ચીકાશ ખાટા પાણીમાં બોરીએ એટલે નીકળી જાય છે। અને હવે આપણે ગુંદાને ભરવા માટે બોરો બનાવી લઈએ। ચાલો, તો બોરાની અંદર રાઈના કુરિયા લીધા છે 250 ગ્રામ, મેથીના કુરિયા લીધા છે 100 ગ્રામ, અને ચટણી પાવડર 4 ચમચી મોટી, હળદર પાવડર અડધી ચમચી નાની, અને આખી વરિયાળી 3 ચમચી લેવાની છે, અને 1.5 ચમચી મીઠું અથવા તો સ્વાદ અનુસાર, અને હવે તેલ લેશું 2 ચમચા જેટલું ગરમ કરી અને એમાં તીખાનો વઘાર આપણે કરવાનો છે। તો હવે આપણે ગેસ ઉપર તેલને ગરમ કરી લઈએ। ગેસ ઉપર આપણે તેલને ગરમ કરી લઈએ। તેલ આપણું આવી જાય એટલે આપણે હવે એની અંદર 2 ચમચી તીખા લીધા છે અને 4 ચમચી હિંગ પાવડર એડ કર્યો છે, અને આ રીતે આપણે વઘાર રેડી દેશું બોરા ઉપર। અને હવે જોઈતા મુજબ આપણે તેલ એડ કરતા જશું। આપણે બોરાની અંદર જોઈતા હોય એ પ્રમાણે તેલ એડ કરતું જવાનું છે। અને હવે આપણે ગાજર, કેરીનું ખમણ અને આખી મેથી પલાળીને તૈયાર કર્યું હતું એ એડ કરી દેશું, અને હવે બોરાને આપણે મિક્સ કરી લેશું આ રીતે। બોરો આપણો એક રસ થઈ જાય એટલે આપણે બરણીની અંદર થોડોક બોરો પાથરી દેશું, નીચે એક થર કરી દેશું બરણીની અંદર। કાચની બરણી લેવાની છે અથાણું માટે। એક થર આપણે કરી દેશું બરણીની અંદર, અને હવે આ કેરીના કટકા એડ કરી અને એમાં બોરો થોડો થોડો લગાવી અને એને પણ બરણીની નીચે મૂકી દેશું। આ રીતે બરણીની અંદર આપણે મૂકી દેશું તરીએ, અને હવે આપણે ગુંદાની અંદર આ બધો બોરો ભરી દેશું આ રીતે, અને ગુંદાને ગોઠવતા જશું। બરણીની અંદર આપણે ગુંદાને એક થર કરી અને ફરી આપણે બોરો અને ફરી કેરીના કટકા એડ કરી અને એ રીતે આપણે બરણી આખી ભરતી જવાની છે। તમે જોઈ શકો છો કે આ રીતે આપણે બરણીને ભરી લેવાની છે, ફરી કેરીના કટકા એડ કરી અને બરણીની અંદર વચ્ચે મૂકી અને ફરી ગુંદા ભરવાના છે। તો આ રીતે આપણે બધા ગુંદા ભરી લેશું મિત્રો। તો તમે જોઈ શકો છો કે આપણે એક બરણી ઓલરેડી ભરી દીધી છે અને હજી બીજી બરણી અડધી ભરાય એમ છે, તો એને પણ ભરી લઈએ। ચાલો, આપણું અથાણું એકદમ કમ્પ્લીટ છે ગુંદાનું। આપણે બંને બરણીઓ ભરાઈ ગઈ છે, તો હવે એની અંદર આપણે વધારે તેલ એડ કરી દેશું। આ રીતે આપણે ઉપરથી તેલ નાખવાનું હોય છે, અને તેલને પહેલાં થોડું ગરમ કરી લેવાનું હોય છે બોરામાં નાખતા પહેલાં। તો મિત્રો,
આ આપણું ગુંદાનું ભરેલ ગુંદાનું અથાણું તૈયાર થઈ ગયું. આને આપણે 20 થી 25 દિવસ પછી ખાઈ શકીએ એમ છે. તો હવે મિત્રો મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.